नमस्कार विद्यार्थी मित्रों, આગળના લેક્ચરની અંદર આપણે ત્રિકોણમિતિય પ્રતિવિધેય ચેપ્ટર જે છે એ પૂરું કરી દીધું. સ્વાધ્યાય 2 ના દાખલાના ઉદાહરણ છે, ચેપ્ટર પૂરું કરી દીધું. આજે આપણે એના થોડા એમસીક્યુ જે છે જોઈએ કે જે ડબલ અથવા તો ગુજકેટની અંદર જે પૂછાય, અને આમ આની અંદર તો બોર્ડમાં પણ 4-5 એમસીક્યુ પૂછાય છે, થોડીક પ્રેક્ટિસ થાય છે. એટલા માટે આપણે એમસીક્યુની શરૂઆત કરીએ. તો चार ना छेद में नौ, ऑप्शन बी जे छे
ના છેદ માં 3 ઓપ્શન સી 0 અને ઓપ્શન ડી જે છે માઈનસ 1 ના છેદ માં 3 તો જો અહીંયા જે આપણે જોઈએ કે કોસ ની અંદર શું છે કોસ ઇન્વર્સ માઈનસ 1 / 5 વત્તા સાઈન ઇન્વર્સ માઈનસ 1 / 5 આપણે કોટી પ્રમેય માં નિર્દેશન જે છે કોટી પ્રમેય માટે ના નિર્દેશન એ ખ્યાલ છે કે સાઈન ઇન્વર્સ x sin inverse x / cos inverse x બરાબર શું થાય sin inverse x / cos inverse x બરાબર થાય π/2 તો અહીંયા જે આ કિંમત છે તો કે cos એની અંદર cos inverse minus 1 / 5 / sin inverse minus 1 / 5 આના બરાબર હું લખી શકાય તો આના બરાબર લખી શકાય cos π/2 કારણ કે આ જે છે ને cos inverse x / sin inverse x અથવા sin inverse x / cos inverse x એ બંને કેવા છે આ કિંમત π/2 થાય એટલે cos π/2 cos π/2 એટલે શું થાય 0 બરાબર છે તો આની અંદર જે જવાબ પડશે એ ઓપ્શન સી 0 ત્યારબાદ ત્યાર પછીનો જે એમસીક્યુ છે કે જો sin ઇન્વર્સ x જો sin ઇન્વર્સ x / sin inverse y बराबर 2π/3 तो cos inverse x / cos inverse y बराबर खाली થઈ જાય અને એમાં જે અલગ અલગ ઓપ્શન છે એમાં પહેલો ઓપ્શન એ છે π/6 ઓપ્શન b જે છે π/3 ઓપ્શન c છે π/4 અને ઓપ્શન ડી એ છે π તો અહીંયા જો જે આપેલો છે કે sin inverse x sin inverse y આની કિંમત આપી છે sin inverse x sin inverse y બરાબર શું છે 2π/3 તો આપણે કિંમત જોઈએ છે કોની cos inverse x cos inverse y ની હવે જો sin inverse માંથી cos inverse માં કઈ રીતે જઈ શકાય તો કે નિર્દેશન જે છે કોટી પ્રમેય માટે કે sin inverse x cos inverse x / π/2 આનો અર્થ એવો થાય કે sin inverse x / શું લખી શકાય તો કે sin inverse x / શું લખી શકાય π/2 - cos inverse x sin inverse x / શું લખી શકાય π/2 - cos inverse x એટલે કે આપણે જો અહીંયા બંને જગ્યાએ sin માંથી cos inverse માં જવું હોય તો sin inverse x cos ઇન્વર્સ સોરી sin ઇન્વર્સ x sin ઇન્વર્સ y બરાબર શું છે તમે આના બરાબર 2π/3 એટલે કે આ sin ઇન્વર્સ x છે જે હું આ રીતે લખી શકું π/2 માઈનસ cos ઇન્વર્સ x sin ઇન્વર્સ y છે કે આ આવી રીતે લખી શકાય કે પ્લસ π/2 માઈનસ sin ઇન્વર્સ y બરાબર આ π/2 માઈનસ cos ઇન્વર્સ x π/2 માઇનસ sin ઇન્વર્સ y આના બરાબર શું છે આના બરાબર છે 2π/3 બરાબર આના બરાબર 2π/3 sin ઇન્વર્સ x એટલે π/2 માઇનસ cos ઇન્વર્સ x અને sin ઇન્વર્સ y એટલે π/2 માઇનસ cos ઇન્વર્સ y હવે આપણે જો આ π/2 + π/2 એટલે શું થઈ જાય π માઇનસ cos ઇન્વર્સ x માઇનસ cos ઇન્વર્સ y આના બરાબર છે 2π/3 આપણે કિંમત કોની જોઈએ છે cos ઇન્વર્સ x cos ઇન્વર્સ y અને સૂત્રનો કરતા કરીએ અને સામે જવા દઈએ તો 2 + થઈ જાય એટલે કે cos ઇન્વર્સ x cos ઇન્વર્સ y એટલે આ 2 + થાય આ 2π/3 ને આ બાજુ લઈ આવો એટલે શું થાય કે π - 2π/3 π - 2π/3 આ 3 π અને ગુણાકારમાં આવશે 3 π - 2 π છેદ માં 3 3 π - 2 π એટલે π π ના છેદ માં 3 બરાબર તો આ છે નો જવાબ આમાં જે અલગ અલગ ઓપ્શન છે એમાંથી સાચો જવાબ જે છે b π/3 તો આ નો જવાબ આવશે π/3 ત્યાર પછીનો એમસીક્યુ જે છે જો ચાર ગુણ્યા sin ઇન્વર્સ x / cos ઇન્વર્સ x / π
चार गुणिया साइन इनवर्स एक्स वत्ता कोस इनवर्स एक्स बराबर पाई, तो एक्स बराबर खाली जगह, तो एक्स बराबर खाली जगह, अलग अलग ऑप्शन चाहिए वहाँ पे, माइनस एक ना छेद में चार, बी प्लस एक ना छेद में चार, ऑप्शन सी जो है माइनस एक ना छेद में बी, ऑप्शन डी प्लस एक ना छेद में बी। जो चार गुणिया साइन इनवर्स एक्स वत्ता कोस इनवर्स एक्स बराबर पाई बराबर से, तो एक्स बराबर खाली जगह। अब अहीं जो मारे किंमत जो है कि चार साइन इनवर्स एक्स वत्ता कोस इनवर्स एक्स बराबर, तो हूँ आपेलू आना बराबर पाई आपेलो है, આ ચાર સાઇન ઇનવર્સ એક્સ છે એમાંથી એક સાઇન ઇનવર્સ એક્સ ને અલગ પાડો તો શું થાય, તો કે તો આ રીતે લખી શકાય, ત્રણ સાઇન ઇનવર્સ એક્સ વત્તા સાઇન ઇનવર્સ એક્સ વત્તા કોસ ઇનવર્સ એક્સ બરાબર પાઈ લખી શકાય કે નહીં, ચાર સાઇન ઇનવર્સ એક્સ હતા ને અમે શું કર્યું, ત્રણ સાઇન ઇનવર્સ એક્સ વત્તા એક સાઇન ઇનવર્સ એક્સ, તો આ સાઇન ઇનવર્સ એક્સ વત્તા કોસ ઇનવર્સ એક્સ શું થાય, પાઈ બાય 2, એટલે કે ત્રણ સાઇન ઇનવર્સ એક્સ વત્તા આ થાય હું તો આ પાઈ બાય 2 બરાબર પાઈ, પાઈ બાય 2 ને સામે જવા દો, તો માટે 3 sin ઇન્વર્સ x બરાબર પાઈ માઈનસ પાઈ બાય 2, પાઈ માઈનસ પાઈ બાય 2, અને પાઈ માઈનસ પાઈ બાય 2 એટલે શું થાય, પાઈ બાય 2, એટલે કે sin ઇન્વર્સ x, sin ઇન્વર્સ x બરાબર ત્રણને હવે જો છેદમાં જાય તો sin ઇન્વર્સ x એટલે π/6, હવે વિચારો sin ની કિંમત π/6 ક્યારે હોય, તો કે sin ની કિંમત π/6 ક્યારે હોય, તો કે જો sin π/6 એટલે હું sin ઇન્વર્સ ની કિંમત π/6 ક્યારે હોય, તો કે sin π/6 એટલે હું, તો sin π/6 એટલે 1/2, એટલે માટે x બરાબર જવાબ મળશે આપણને 1/2, તો આમાં જે અલગ અલગ ઓપ્શન છે એમાં સાચો જવાબ જે છે -1/4 +1/4 -1/2 અને +1/2, એટલે ઓપ્શન ડી જે છે સાચો જવાબ છે। ત્યાર પછીનો એમસીક્યુ છે કે sin એની અંદર જે છે tan ઇન્વર્સ, sin ની અંદર tan ઇન્વર્સ tan 7π/6 વત્તા કોસ એની અંદર કોસ ઇન્વર્સ કોસ 7π/3 કોસ 7π/3 બરાબર ખાલી જગ્યા, એમાં જે અલગ અલગ ઓપ્શન છે એ -1 બી 2/3 સી જે છે 1/2 અને ઓપ્શન ડી છે 1, તો જો અહીંયા જે સાઇન એની અંદર tan ઇન્વર્સ અને tan 7π/6 કોસ એની અંદર કોસ ઇન્વર્સ અને 7π/6, હવે જો આ tan ઇન્વર્સ અને tan કેન્સલ ક્યારે થાય, જો એના મર્યાદિત પ્રદેશમાં હોય તો tan નો મર્યાદિત પ્રદેશ શું છે, -π/2 થી +π/2 ક્લોઝ ઇન્ટરવલ, જ્યારે સોરી ઓપન ઇન્ટરવલ, જ્યારે આ જે છે -π/2 થી +π/2 માં આવે નહીં, એટલે અહીંયા જે આપણે પહેલી ટર્મ છે આના બરાબર હું ડાયરેક્ટ લખું, અહીંયા હું લખી શકાય sin એની અંદર tan ઇન્વર્સ tan 7π/6 છે એટલે π - π/6 સોરી π + π/6, કારણ કે આ 6 એ ગુણાકાર માં 6π + π એટલે 7π 7π/6 વત્તા cos એની અંદર cos ઇન્વર્સ cos 7π/6 cos નો મર્યાદિત પ્રદેશ છે 0 થી π, તો અહીંયા 7π/6 છે તો અહીંયા શું લખી શકાય, તો કે 2π + π/3 2π + π/3 કારણ કે 3 2 6 6π + 1π એટલે 7π 7π/3, હવે જો આના બરાબર શું થાય, તો કે sin એની અંદર tan ઇન્વર્સ
એની અંદર 10 10 pi plus pi by 6 10 pi pi વિધેય બદલે ને એટલે 10 નું 10 જ રહે બરાબર પણ નિશાની પ્લસ આવશે કે માઈનસ તો એના માટે pi plus એટલે કયું ચરણ ત્રીજું ચરણ ઓલ st ત્રીજા ચરણમાં 10 plus એટલે અહીંયા આવશે 10 pi plus pi by 6 ની જગ્યાએ હું લખી શકાય 10 pi by 6 વત્તા cos cos inverse cos 2 pi plus pi by 3 cos 2 pi plus એટલે પ્રથમ ચરણ એટલે ત્યાં વિધેય બદલે નહીં અને cos નું શું રહે cos જ રહે અને cos નું cos રહે એટલે નિશાની પણ પ્લસ જ આવે કારણ કે પ્રથમ ચરણ છે બરાબર હવે જો આ 10 ના મર્યાદિત પ્રદેશમાં છે એટલે અહીંયા 10 ઇન્વર્સ ને 10 કેન્સલ થઈ જાય એટલે આના બરાબર શું થાય તો કે sin pi by 6 વત્તા cos એની અંદર cos ઇન્વર્સ અને cos pi by 3 pi by 3 જે છે એ cos ના મર્યાદિત પ્રદેશમાં છે એટલે એ cos ઇન્વર્સ અને cos કેન્સલ થાય એટલે જવાબ મળે cos pi by 3 બરાબર છે sin pi by 3 એટલે શું sin pi by 3 એટલે 1 upon 2 વત્તા cos સોરી sin pi by 6 એટલે 1 upon 2 cos pi by 3 cos pi by 3 ની કિંમત પણ થાય 1 upon 2 1 upon 2 વત્તા 1 upon 2 એટલે શું તો કે 1 તો આમાં જે અલગ અલગ ચાર ઓપ્શન છે એમાંથી સાચો જવાબ જે છે એ d એટલે 1 આવશે બરાબર એટલે આ જે છે કે sin એની અંદર 10 ઇન્વર્સ એની અંદર 10 અને cos એની અંદર 10 cos ઇન્વર્સ અને એની અંદર cos તો વિચારવું પડે કે ક્યારે કેન્સલ થાય 10 ઇન્વર્સ 10 અથવા cos ઇન્વર્સ cos તો કેના મર્યાદિત પ્રદેશમાં હોય તો એટલે આનો જવાબ આવશે 1 ત્યાર પછીનો જે એમસીક્યુ છે જોઈએ sin square theta ની બદલે હું છે
sin inverse x આના બરાબર કેટલા એકવા છે 1 ના છેદ માં 9 હવે જો અહીંયા થી હું થાય તો 1 માઈનસ આ 2 sin square અને અંદર છે sin inverse એટલે sin અને sin inverse કેન્સલ થાય એટલે શું આવશે 2 into x નો વર્ગ 2 into x નો વર્ગ આના બરાબર 1 ના છેદ માં 9 આપણે આમાંથી x ને સૂત્રનો કરતા કરવો છે એટલે કે 1 માઈનસ 2x² બરાબર 1 ના છેદ માં 9 2x² સામે જવા દે એટલે પ્લસ થઈ જાય 2x² 1 બાય 9 આ બાજુ લઈ આવે માઈનસ થાય એટલે 1 ઓછા 1 ના છેદ માં 9 એટલે કે 2x² બરાબર આ 9 1 9 9 માઈનસ 1 એટલે 8 8 ના છેદ માં 9 એટલે કે 2 છેદ માં જાય x² બરાબર આ 8 છે 8 ના છેદ માં 9 એટલે ગુણ્યા 2 એટલે 4 2 8 એટલે કે 4 ના છેદ માં 9 x બરાબર x વર્ગ બરાબર એટલે કે x બરાબર શું થાય x બરાબર પ્લસ ઓર માઈનસ 2 ના છેદ માં 3 વર્ગમૂળ લઈ લ્યો એટલે પ્લસ ઓર માઈનસ 2 ના છેદ માં 3 અલગ અલગ ઓપ્શન છે 3 ના છેદ માં 2 2 ના છેદ માં 3 1 ના છેદ માં 2 અને 1 તો સાચો જવાબ શું થાય 2 ના છેદ માં 3 માઈનસ 2 ના છેદ માં 3 હોય તો એ પણ જવાબ સાચો હોય પણ અહીંયા પ્લસ ઓપ્શન માં છે એટલે પ્લસ 2 ના છેદ માં 3 ત્યાર પછીનો જે એમસીક્યુ છે sin એની અંદર જે છે 2 sin inverse sin ની અંદર 2 sin inverse cos a 2 sin inverse ની અંદર cos a આનું મૂલ્ય ખાલી જગ્યા છે અને અલગ અલગ ઓપ્શન છે માં a છે sin a ઓપ્શન બી જે છે cos a ઓપ્શન સી જે છે cos 2a અને ઓપ્શન ડી છે sin 2a આ અલગ અલગ ચાર ઓપ્શન છે તો જો અહીંયા જે છે sin એની અંદર 2 sin inverse cos a sin ની અંદર 2 sin inverse cos a હવે આપણે જો અહીંયા cos હોય અથવા તો અહીંયા sin હોય તો sin inverse ને sin કેન્સલ થાય અથવા cos inverse ને cos કેન્સલ થઈ શકે તો જે આપેલું છે એનાથી શરૂઆત કરીએ કે sin એની અંદર શું છે તો કે 2 sin inverse cos a 2 sin inverse cos a એટલે sin 2 theta નું જો આપણે સૂત્ર વાપરવું તો વાપરી શકાય કે sin 2 theta એટલે શું અથવા તો અને આપણે cos માં જો sin inverse છે અને આપણે cos inverse માં ને બને આને જો cos inverse માં કન્વર્ટ કરવું હોય તો શું લખી શકાય આના બરાબર તો કે sin અંદર 2 into sin inverse x એટલે શું sin inverse x એટલે π/2 - cos inverse x થાય કારણ કે sin inverse x વત્તા cos inverse x બરાબર π/2 છે એટલે કે અહીંયા આ જે ટર્મ છે sin inverse ત્યાં લખી શકાય હું તો કે π/2 - cos inverse cos a cos inverse cos a એટલે કે sin 2 into π/2 minus cos inverse અને cos કેન્સલ થાય cos inverse ને cos કેન્સલ થાય એટલે એ આવશે આ બે ને જો અંદર ગુણી નાખે તો શું થાય તો કે sin બે ને અંદર ગુણ નાખો એટલે આ π બે બે ઉડી ગયા અહીંયા 2a π minus 2a sin π minus વિધેય બદલે નહીં sin નું મૂલ્ય sin જ અને π minus એટલે કયું ચરણ છે π માઈનસ એટલે બીજું ચરણ બીજા ચરણમાં sin કેવું હોય ધન આનો જવાબ મળશે આપણને sin 2a અલગ અલગ જે ચાર ઓપ્શન છે એમાંથી સાચો જવાબ જે છે sin a cos a cos 2a અને sin 2a એટલે જવાબ જે છે ઓપ્શન d sin 2a ત્યારબાદ આપણે પછીનો જે MCQ છે કે sin એની અંદર 3 sin inverse 1 ના છેદમાં 5 sin
3 sin inverse 1 ના છેદમાં 5 નું મૂલ્ય ખાલી જગ્યા છે એમાં જે અલગ અલગ ઓપ્શન આપેલા છે એ ઓપ્શન છે -3 ના છેદમાં 5 ઓપ્શન બી છે 79 ના છેદમાં 12 ઓપ્શન સી જે છે -71 ના છેદમાં 125 અને ઓપ્શન ડી છે +71 ના છેદમાં 125 જો અહીંયા સાઈન અંદર હું છે તો કે સાઈન 3 સાઈન ઇન્વર્સ 1 ના છેદમાં 5 આનું મૂલ્ય આપણે મેળવવું છે તો જો આપણે સાઈન એની અંદર આમ તો સાઈન ઇન્વર્સ જ છે પણ 3 છે એટલા માટે તો આપણે સૂત્રનો ઉપયોગ કરીએ કે sin 3 થીટા નું સૂત્ર વાપરીએ શું થાય sin 3 થીટા બરાબર sin 3 થીટા બરાબર 3 sin થીટા માઈનસ 4 sin ઘન થીટા આ sin 3 થીટા નું સૂત્ર છે બરાબર છે જો અહીંયા આ sin 3 થીટા ની જગ્યાએ હું છે sin ઇન્વર્સ 1 ઓપન 5 એટલે આ સૂત્ર પ્રમાણે તમે જો લખો તો શું લખી શકાય તો કે sin 3 sin ઇન્વર્સ 1 ના છેદમાં 5 બરાબર 3 sin થીટા એટલે કે 3 sin થીટા એટલે શું sin ઇન્વર્સ 1 ના છેદમાં 5 sin ઇન્વર્સ 1 ના છેદમાં 5 માઈનસ 4 sin ઘન થીટા એટલે કે 4 sin ઘન થીટા એટલે શું તો કે sin ઇન્વર્સ 1 ના છેદમાં 5 sin ઇન્વર્સ 1 ના છેદમાં 5 બરાબર છે તો આ sin 3 sin ઇન્વર્સ 1/5 આના બરાબર 3 sin sin ઇન્વર્સ 1/5 માઈનસ 4 sin ઘન sin ઇન્વર્સ 1/5 ઓ લખી શકાય તો આના બરાબર હવે જો હવે આ sin ઇન્વર્સ ને sin કેન્સલ થાય એટલે કે 3 એને ગુણ્યા sin ઇન્વર્સ ને sin કેન્સલ થાય એટલે 1 ના છેદમાં 5 માઈનસ 4 sin ઘન sin ઇન્વર્સ 1 ના છેદમાં 5 એટલે કે આ થાય 1 ના છેદમાં 5 નો ઘન sin અને sin ઇન્વર્સ કેન્સલ થાય આ ઘન જે છે 1 ના છેદમાં 5 નો ઘન અને આપણે સાદુ રૂપ આપીએ તો 3 ગુણ્યા 1 ના છેદમાં અથવા તો 1 ના છેદમાં 5 ને આપણે સામાન્ય લઈ શકીએ બે જગ્યાએ 1 ના છેદમાં 5 તમે સામાન્ય લઈ લો તો અંતર વધે શું અહીંયા 3 માઈનસ 4 ગુણ્યા 1 ના છેદમાં 5 નો વર્ગ બરાબર અહીંયા 1 ના છેદમાં 5 હતા અને અહીંયા 1 ના છેદમાં 5 નો ઘન હતો એટલે 1 ના છેદમાં 5 આપણે સામાન્ય લીધું હવે જો અને સાદું રૂપ આપો તો 1 ના છેદમાં 5 3 આ માઈનસ 4 છેદમાં 5 નો વર્ગ એટલે 25 અને સાદું રૂપ આપશું તો 1 ના છેદમાં 5 એને ગુણ્યા આ 25 3 75 75 માઈનસ 4 છેદમાં 25 75 માઈનસ 4 એટલે 71 છેદમાં 25 ગુણ્યા 5 25 ગુણ્યા 5 એટલે થાય 125 એટલે જવાબ પડે 71 ના છેદમાં 125 આમાં જે અલગ અલગ ચાર ઓપ્શન છે -3 ના છેદમાં 5 79 ના છેદમાં 12 -71 ના છેદમાં 125 અને +71 ના છેદમાં 125 તો સાચો જવાબ જે છે એ +71 ના છેદમાં 125 તો આ જે છે તે sin એની અંદર 3 sin ઇન્વર્સ 1/5 એનો આન્સર મળશે +71 ના છેદમાં 125 ત્યાર પછીનો જે એમસીક્યુ છે tan એની અંદર જે છે cos ઇન્વર્સ tan ની અંદર શું છે cos ઇન્વર્સ 3 ના છેદમાં 4 વત્તા sin ઇન્વર્સ 3 ના છેદમાં 4 માઈનસ sec ઇન્વર્સ 3 આનું મૂલ્ય ખાલી જગ્યા છે અને એમાં જે અલગ અલગ ઓપ્શન છે એમાં એ છે 1/√2 ઓપ્શન
बी जे छे 1 अपॉन रूट 3 ऑप्शन सी जे छे 1 अपॉन 2 रूट 3 અને ઓપ્શન ડી છે 1/2 વર્ગમૂળમાં 2 તો અહીંયા જો આપણે જે કિંમત આપેલી છે કે 10 એની અંદર શું છે cos ઇન્વર્સ 3/4 વત્તા sin ઇન્વર્સ 3/4 માઈનસ sec ઇન્વર્સ 3 હવે આપણને ખ્યાલ છે કે 10 અંદર છે cos ઇન્વર્સ 3/4 વત્તા sin ઇન્વર્સ 3/4 એટલે આ શું થઈ જાય તો કે જો આના બરાબર તમે આવું લખી શકો 10 sin inverse x વત્તા cos inverse x એટલે pi by 2 કોટી પ્રમેયનો જે નિર્દેશન છે એટલે આ કિંમત જે છે કઈ cos inverse x વત્તા sin inverse x આ તો શું થઈ જાય pi by 2 થાય એટલે 10 pi by 2 10 pi by 2 minus sec inverse 3 બરાબર છે 10 pi by 2 minus sec inverse 3 જો sec ઇન્વર્સ 3 ની ડાયરેક્ટ કિંમત તો નહીં મળે પણ 10 pi by 2 minus 10 pi by 2 એ વિધેય બદલે 10 નું મૂકી જાય cot બરાબર છે એટલે અહીંયા શું આવશે તો કે cot અંદર pi by 2 minus એટલે કયું ચરણ પ્રથમ ચરણ છે અને એમાં cot 10 જે છે ધન હોય એટલે cot ની અંદર આવશે sec ઇન્વર્સ 3 બરાબર cot ની અંદર શું આવશે sec ઇન્વર્સ 3 હવે અહીંયા જે cot ની અંદર cot ઇન્વર્સ હોય તો કેન્સલ થાય અથવા તો sec ઇન્વર્સ છે તો અહીંયા sec હોવું જોઈએ બરાબર પણ છે નહીં પણ આપણે એને કન્વર્ટ કરવાનો પ્રયત્ન કરીએ તો શું થાય જો તો કે આ કિંમત જે છે અહીંયા sec એટલે શું તો કે sec એટલે cos કરતા ઉલટું cos એટલે પાછળની બાજુ છેદમાં કર્ણ તો sec એટલે કર્ણના છેદમાં પાછળની બાજુ થાય એટલે કે આ sec ઇન્વર્સ 3 છે આનો અર્થ એવો થાય કે તમે જો sec ઇન્વર્સ 3 બરાબર થીટા ધારો તો sec થીટા બરાબર શું થાય તો કે 3 એટલે કે sec થીટા 3 એટલે શું તો કે આ જે ત્રિકોણ છે આ ત્રિકોણની અંદર sec થીટા બરાબર તો આ વધારાની વાત છે કે કાટકોણ ત્રિકોણ લઈ આવી sec થીટા બરાબર 3 એટલે આ થીટા આ કર્ણનું માપ 3 પાછળની બાજુ ધારી 1 બરાબર આ બાજુનું માપ મેળવવું હોય તો કેમ મળશે તો કે 3 નો વર્ગ એટલે 9 માઈનસ 1 નો વર્ગ 1 9 માઈનસ 1 એટલે 8 અને 8 નો વર્ગમૂળ શું થાય 2 વર્ગમૂળમાં 2 આ ત્રીજી બાજુનું માપ હવે આના પરથી sec ઇન્વર્સ 3 બરાબર થીટા છે આના પરથી આપણે cot ની કિંમત મેળવી શકાય cot થીટા બરાબર શું થાય cot એટલે શું પાસેની બાજુના છેદમાં સામેની બાજુ એટલે 1/2 છેદમાં 2 વર્ગમૂળમાં 2 અથવા કહીએ કે થીટા બરાબર શું લખી શકાય તો માટે થીટા બરાબર cot ઇન્વર્સ 1/2 છેદમાં 2 વર્ગમૂળમાં 2 હવે અહીંયા જો આની કિંમત મૂકી દઉં કે cot એની અંદર શું હતું તો કે sec ઇન્વર્સ 3 પણ sec ઇન્વર્સ 3 ની cotના સ્વરૂપમાં કિંમત લખવી તો કેમ લખાય તો કે cot ઇન્વર્સ 1/2 2 વર્ગમૂળમાં 2 હવે cot અને cot ઇન્વર્સ જે છે કેન્સલ થાય એટલે જવાબ મળશે 1/2 2 વર્ગમૂળમાં 2 તો અલગ અલગ જે ચાર ઓપ્શન આપેલા છે વર્ગમૂળમાં 2 1/2 વર્ગમૂળમાં 3 1/2 2 વર્ગમૂળમાં 3 અને છેલ્લો જવાબ છે 1/2 2 વર્ગમૂળમાં 2 તો આ જે છે સાચો જવાબ છે તો આજે આપણે જે વાત કરી એમસીક્યુ ની કે એમસીક્યુ જે છે એ જેડબલ અથવા તો ગુજકેટ ની અંદર તો છે જ પણ આ ચેપ્ટર માટે એટલા માટે મહત્વના છે કે અહીંયા જે પાંચ એમસીક્યુ જે છે બોર્ડ ની અંદર પણ ચાર કે પાંચ એમસીક્યુ આના પૂછાય છે એટલે આજના લેક્ચરમાં આપણે એમસીક્યુ ની પ્રેક્ટિસ કરી હજી પણ એક આદ બે લેક્ચર આગળના લેક્ચરમાં પણ આપણે આ ચેપ્ટરના એમસીક્યુ જે છે એમાં પ્રેક્ટિસ કરશું અને પછી નવું ચેપ્ટર જે છે શરૂ કરશું એટલે તમારે બરાબર આ એમસીક્યુ તો કરવાના પણ આના સિવાય તમારી પાસે જે કોઈ બુક હોય એમાંથી ત્રિકોણમિતીય પ્રતિવિધેયના એમસીક્યુ સોલ્વ કરવાના કોઈ પણ જાતનો પ્રશ્ન હોય અથવા કોઈ એમસીક્યુમાં જવાબ ન આવે કે ન સમજે તો ફોન દ્વારા અથવા વોટ્સએપ દ્વારા તમે પ્રશ્ન જે છે પૂછી શકો છો તો આજે અહીંયા સુધી રાખશો આવતા આગળના લેક્ચરમાં પણ આના એમસીક્યુ જે છે જોશું ધન્યવાદ